તારાપુર તાલુકામાં ચાલુ વર્ષે 101% વરસાદ વરસતા તળાવોમાં 61% પાણી ભરાયું। તારાપુર તાલુકા પંથકમાં ચાલુ વર્ષે જુલાઈ ઓગસ્ટ માસમાં 90% જેટલો વરસાદ વરસ્યો હતો, જેના કારણે પંથકના તળાવોમાં લગભગ 90% પાણી ભરાયું હતું। વરસાદ થોડો સમય બંધ રહેતા તળાવનું જળસ્તર થોડું નીચું ગયું હતું। હાલ ચાલુ સપ્ટેમ્બર માસમાં તારાપુર તાલુકા પંથકમાં 101% સુધીનો વરસાદ પડતા હાલ 61% તળાવોમાં પાણી ભરાયું હોવાનું દેખાઈ રહ્યું છે।